Good morning, all of you. Student of standard 9 and my other students. Good morning to everyone. Last class में अंदर आपने indirect speeches चलाई थी. अने indirect speech में अंदर 9 standard में अंदर मैं प्रश्नार्थ वाक्य अने विधान वाक्य. ते वाक्यों ने आपने indirect में फेरा गया था. Plus एना जो dialogue पन आपने जोड़ा था. तो ये डायलॉग में अंदर आपने रिप्लाइड छे एंड एडिट छे एवा रिपोर्टिंग वर्क्स पण आपने साथे साथे जोया था पॉजिटिवली रिप्लाइड नेगेटिवली रिप्लाइड वगैरह वगैरह आपने थोड़ो अभ्यास करे तो प्लस ऑनलाइन क्लास में पण आपने सीख्या था पर एक वक्त आज एना थी एक स्टेप थोड़ो आगळ वधीशु अने एमा छे एक्सक्लेमेटरी सेंटेंसेस. एक्सक्लेमेटरी सेंटेंसेस એટલે કે ઉદ્ગાર વાક્ય. उद्गार वाक्य कोने कहेवाय तो कि जेमा आपणे उद्गार वाक्यनी ओळख जे आपणे वाक्य वाचीने कही शकीए के जेमा ए उद्गार वाक्य छे एक वस्तु ए व्हाट अथवा हाउ टू सॉल्व थाय बराबर. बे जो छेले एक्सक्लेमेटरी सेंटेंसेस होय छे व्हाट के हाउ टू सॉल्व थाय इट डजंट मीन दैट इट इज डब्ल्यूएच क्वेश्चन. एक खास ध्यान राखजो बेटा અહીંયા ઘણા બધા સ્ટુડન્ટ્સ અને પ્રોપરલી રીડ કરતા નથી વોટ ના હાઉ જે ડબ્લ્યુએચ ક્વેશ્ચન સમજીને એ પ્રમાણેના રિપોર્ટિંગ વર્ક મૂકી દે છે. ધ્યાનથી આપણે સેન્ટેન્સીસ વાંચવાના કન્ફર્મ કરવાના કે ભાઈ એ ઉદ્ગાર વાક્ય છે કે નહીં બરાબર રીતે. ઓકે, તમને જે મેં આપણે પેલો ટેબલ આપણે તૈયાર કર્યો હતો ચાર્ટ એની નીચે હજુ ખાસી બધી જગ્યા છે. આખું પેજ બ્લેન્ક રખાયેલું બાકી બે ટાઈપના સેન્ટેન્સીસ ને ત્રણ ટાઈપના સેન્ટેન્સીસ લખીને એની નીચે જ આગળ તમારે એડ કરવાનું છે વાક્યનો પ્રકાર બોલનાર રિપોર્ટિંગ વર્બ સાંભળનાર અને સંયોજક. વાક્યનો પ્રકાર ઉદ્ગાર વાક્ય. ઉદ્ગાર વાક્યોમાં પણ રિપોર્ટિંગ વર્બ અલગ અલગ મુકાય છે એ શેના ઉપર તો કે વાક્યના ભાવ ઉપર આધાર રાખે છે કે વાક્યની અંદર બોલનારનો એ વાક્યનો ભાવ કેવો છે. તો કે આ કેવી રીતે ઓળખાય તો કે ઉદ્ગાર વાક્યની અંદર છે ને આપણે બધા એક્સપ્રેશન્સ હોય છે ઘણા બધા કે આપણે ગુજરાતીમાં પણ ઘણા બધા ઉદ્ગાર વાક્યો બોલીએ છીએ. કેટલું સરસ, કેવું મજાનું, કેટલું ગંદુ, એટલે કેટલો ડબકોડ છે તું, આવા પ્રકારના ઘણા બધા આપણે ઉદ્ગાર વાક્યો બોલીએ છીએ બરાબર. હવે ઇંગ્લિશમાં જેવા બધા ઇંગ્લિશમાં કેવી રીતે બોલાય છે હાઉ નાઇસ યુ આર, હાઉ કાઇન્ડ યુ આર, what a beautiful morning, what a nice car it is. એવા ઘણા બધા વાક્યો આપણે ઉદ્ગારમાં ઇંગ્લિશમાં બોલીએ છીએ. હવે ઇન્ડાયરેક્ટ સ્પીચમાં આવા વાક્યો પણ આવી જાય છે અને હોય છે. તમારે ઇંગ્લિશ ચેક કરતા જ હોય છે પેપર સેન્ટર. નાઇન્થ સ્ટાન્ડર્ડમાં કદાચ ઓછા જોવા મળે પણ ટેન્થ સ્ટાન્ડર્ડ સુધી આ સેન્ટેન્સીસ આવી જાય છે. ટેન્થ, ઇલેવન, ટ્વેલ્થ, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી ઇન્ડાયરેક્ટ સ્પીચ તમારે પાછળ પાછળ ફોલો કરશે જ તમે. તો આવા જે ઉદ્ગાર વાક્યો છે એની અંદર અલગ અલગ પ્રકારના ભાવ હોય છે. જેમ કે ખુશીનો ભાવ હોય, હુરરે વી હેવ વન ધ મેચ, બરાબર આપણે મેચ જીતી ગયા તો હુરરે હુરરે દુર્દશ આવે છે બરાબર. એટલે હુરરે લખેલું હોય. પછી દુઃખ દર્શાવતી વખતે અલાસ લખેલું હોય. અલાસ, અલાસ વર્ડ જે છે બધા એ દુઃખ દર્શાવે છે. અલાસ માય નેબર ઇઝ નો મોર નાઉ, અલાસ કલયુગ ધનતેજવી ઇઝ નો મોર નાઉ, બહુ જ મોટો લોસ છે. ઓકે, કેટલીક વાર આપણે સરપ્રાઈઝ હોય છે, કેટલીક વાર આશ્ચર્ય હોય છે, વાવ વાવ શબ્દ મૂકેલો હોય છે બરાબર. કેટલીક વાર એવા નથી પણ હોતા શબ્દો પણ આપણે એક્સપ્લેનેટરી સેન્ટેન્સીસ આવી રીતે આપેલા હોય છે. જેમાં ખુશીનો ભાવ દર્શાવે તો એક્સક્લેમ્ડ વિથ જોય. જે રિપોર્ટિંગ માં આપણે આગળ શીખેલા છે આ જે સેમ ટુ છે એ સેમ ટુ થઈ જાય છે એક્સક્લેમ્ડ વિથ જોય. જો દુઃખ નો ભાવ દર્શાવે તો એક્સક્લેમ્ડ વિથ સોરો. જો આશ્ચર્ય નો ભાવ દર્શાવે તો એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઈઝ. ઘૃણા હોય, છી કેટલું ગંદુ, આવા પણ આપણે વાક્યો બોલતા હોઈએ છીએ આપણી માતૃભાષામાં પણ અને ઇંગ્લિશમાં. હાઉ ડિસગસ્ટિંગ, બરાબર ડિસગસ્ટ શબ્દ યુઝ કરીએ છીએ તો એક્સક્લેમ્ડ વિથ ડિસગસ્ટ. અને જો વખાણ હોય તો એક્સક્લેમ્ડ વિથ
प्रेज वखाण पण भाव आपणे केटलू सरस बराबर तमे केटला सरस लागो छो तो आपण वखाण वाला वाक्य छे ओके आमा खास ध्यान राखवानुं ए के जे सांभळनारनुं नाम आपणे मुख्य स्थानी आगळ हमेशा जो मूकवानुं त्यार पछी ज सांभळनारनुं नाम અને આની અંદર મુકાય છે સંયોજક that એટલે આ બીજો એવો વાક્યનો પ્રકાર આવ્યો કે જેમાં આપણે રિપોર્ટિંગ વર્બ ટેક્સ મૂક્યા છે એક તો આપણે વિધાન વાક્ય જોયા હતા એસર્ટિવ સેન્ટેન્સીસ જેમાં સે અને ટોલ્ડ થાય અને સે અને આપણે that મૂકતા હતા અહીં એવી રીતે અહીંયા ઉદ્ગાર વાક્યમાં પણ સંયોજક આપણે કનેક્ટર મૂકીશું that એનો મતલબ એ થયો કે that પછી હંમેશા કર્તા ક્રિયાપદ વાળું વાક્ય હોય છે तो अहियां टेक्स्ट जो नॉन लटाइस उद्गार वाक्य निदान वाक्य फिर वो क्या अलग इनडायरेक्ट स्पीच में लगो अथवा फिर वो तो उद्गार वाक्य हमेशा पहला निदान वाक्य में फेरवानो क्योंकि उद्गार वाक्य ने निदान वाक्य भी लिखवाना पहला तो राजू से टू मोना व्हाट अ ब्यूटीफुल मॉर्निंग इट इज What a beautiful morning it is. What is शुरुआत है इसे? उद्गार चिन्ह से चलन। आप थे क्या आप उद्गार वाक्य? अगर आपने पहला विधान में फिर वालों के डाल। विधान में फिर अभी तो हमने सब करता सब्जेक्ट की शुरुआत है। सब्जेक्ट सोच आने अंदर करता। ओके। इट। वर्ब सोच है इज। इट इज A beautiful morning. पर जो कहीं कसर से सोचे बताए what विधान का क्या मां फिर भी आते हैं तो what है ना a very not conversive V E R Y तो क्या very ने क्या मुकाम तो क्या very ने adjective आगे करने को मुक्ति दो तो it is a very beautiful morning बात कर रही है बेटा विधान ત્યાર પછી જ આપણે એને ઇન્ડાયરેક્ટ ની અંદર ફેરવવાનું યાદ રાખજો બેટા કોઈ મુખ્ય વિધાન ઇટ ઇઝ અ વેરી બ્યુટીફુલ મોર્નિંગ ઓકે હવે આપણે ઇન્ડાયરેક્ટ સ્પીચ માં ફેરવવાની શરૂઆત કરીએ સૌથી પહેલા બોલનાર વાક્યમાં કોણ છે તો કે ભાઈ રાજુ સે ટુ મોના સાંભળનાર છે મોના What a beautiful morning it is. तब वाक्य में भाव शुरू करा. Reporting भाव का मुख्य शब्द. उद्गार से इतने exclaimed का फरुख. Exclaimed with joy, exclaimed with sorrow, exclaimed with surprise, exclaimed with disgust, exclaimed with praise. बराबर. आ आना भाव कर दिया. इच्छा. So जो बता रहे हैं. It is a very beautiful morning. तो आपने एक प्रकार की खुशी बता रहे हैं इज अ बहुत सरस सवाल छे है तो ये खुश થઈ ને બોલે છે ઇટ ઇઝ અ વેરી બ્યુટીફુલ મોર્નિંગ તો ખુશી દર્શાવે છે કે આપણને આમાંથી વાક્યના ભાવ પર આપણે ખબર પડવી જોઈએ કે આમાં રિપોર્ટિંગ વર્બ કયો મુકાશે તો આપણે અહીંયા રિપોર્ટિંગ વર્બ મુકાશે એક્સક્લેમ્ડ વિથ જોય રાજુ એક્સક્લેમ્ડ With joy. Okay. Generally, अने घनी बदी रीते लकी सके. Exclaimed with joy होय सके. Exclaimed joyfully पण होय सके. बराबर joyfully adverb. जो joyfully लखो तो with लखवानी जरूर नथी. पर students joyfully sometime फैमिलियर नहीं कही सकता तो विथ जॉय की मैं आने इजी लगे छे माने स्टूडेंट्स माटे शुरुआत माटे तो मैं एक्सप्लेन्ड विथ जॉय एवरी फोर्टिंग वर्ब उद्गार वाक्य पर जरा तुम्हें सांभळनार मूको तो सांभळनार ना नाम नी आगे बेटा तू भूलबो नहीं तो राजू एक्सप्लेन्ड विथ जॉय टू सांभळनार कोण छे तो के मोना नाम छे એટલે મોના એમ કેપિટલ જ આવશે राजू एक्सक्लेम्ड विथ जॉय टू मोना आगे कहेंगे अबे छे संयोजक संयोजक मुकेश सो दैट आ चार वस्तु तो कंपलसरी बेटा फिक्स ज रखवा राजू एक्सक्लेम्ड विथ जॉय टू मोना दैट बराबर ओके अबे आपने आज ये मेन डायरेक्ट स्पीच व्हाट अ ब्यूटीफुल मॉर्निंग
It is. વિધાનમાં ફેરવ્યું હતું આપણે શું બન્યું હતું કે ઇટ ઇઝ અ વેરી બ્યુટીફુલ મોર્નિંગ બરાબર હવે એને આપણે ઇન્ડાયરેક્ટમાં ફેરવવાનું તો શરૂઆત થશે ઇટ ઇટ ઇટની અંદર કોઈ ફેરફાર થઈ નહીં ત્રીજા પુરુષના સર્વનામમાં યાદ કરો બધા ત્રીજા પુરુષના સર્વનામમાં કોઈ ફેરફાર થતો નથી ઓકે એટલે એ સર્વનામો એવા ને એવા જ મૂકી દેવાના એમિઝાર કાળમાં ફેરફાર એમિઝારમાં થઈ જાય છે બોસ કે પર પર એક જોડાય છે બોસ ઇટ બોસ અ વેરી બ્યુટીફુલ કનેક્ટર નું કામ કરે છે એક બાજુ આ વાક્ય છે અને એક બાજુ આ ત્રીજું વાક્ય છે એ બંને વાક્યોને જોડે છે આ કનેક્ટર તો ચાર વસ્તુ થઈ ગઈ આપણી બોલના અર્શદ એક્સક્લેમ્ડ વિથ જોય જો હિસ મધર જો હિસ મધર અવતરણ ચિહ્નો કાઢીને આપણે કનેક્ટર મૂકીશું અહીંયા ધેટ બરાબર હવે જે આ હુર્રે શબ્દ છે આ હુર્રે શબ્દને આપણે શબ્દોમાં પરિવર્તિત કરી દીધું બરાબર એટલે આ હુર્રે એક્સપ્રેશન દ્વારા નીકળી જશે હુર્રે લખવાની જરૂર નથી હવે સીધું વાક્ય જો વી હેવ વન ધ મેચ તો વી બોલનાર બરાબર પહેલો પુરુષ બહુવચન પહેલો પુરુષ હોય તો બોલનાર ને કેમ આપો બરાબર વી નો ઇનડાયરેક્ટ ની અંદર થઈ જાય છે જો બેટા સર્વનામમાં ફેરફાર ચોક્કસ તમારી પાસે છે રેડી કર્યો છે આપણે આઈ નો હી કે શી થાય છે તો વી નો થઈ જાય છે દે તો વી નો થશે અહીંયા મૂકીશું આપણે દે મૂકીશું દે અને હેવ કે હેઝ નો હેવ કે હેઝ નો સે કારણમાં ફેરફાર ક્રોસ ચેક કરો બેટા હેવ કે હેઝ નો સે હેડ વી હેડ વન ધ મેચ વી સોરી વી નો થઈ જશે દે હેવ કે હેઝ નો સે હેડ વી હેડ વન ધ મેચ બીજી વસ્તુ આપણે આ વી હેવ વન ધ વી હેવ વન તો હેવ વન છે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ એ ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવીએ તો એ ફેરવાઈ જશે પાસ્ટ પરફેક્ટ ટેન્સ ની અંદર આ ટેન્સીસ ની મગજમાં ની અંદર સ્ટુડન્ટ્સ ઘણી વખત મિસ્ટેક કરી નાખે છે તો પૂર્ણ વર્તમાન કાળ પૂર્ણ ભૂતકાળમાં ફેરવાય પૂર્ણ ચાલુ વર્તમાન કાળ પૂર્ણ ચાલુ ભૂતકાળમાં ફેરવાય અને આ બધું ઘણું બધું લિસ્ટ આગળ છે ક્લાસમાં એક વાર ચર્ચા કરી સૌથી આસાન રે છે કે હેવ કે હેઝ નો હેડ રહી જાય એટલે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ ઓટોમેટિકલી પાસ્ટ પરફેક્ટ ટેન્સ ની અંદર ફેરવાઈ જશે બરાબર સો આ બીજું વાક્ય પણ અહીંયા આવી રીતે પૂર્ણ થયું જરા એક વાર એક્સપ્લેન કરું છું ફરી અર્શદ સેડ ટુ હિઝ મધર હુર્રે વી હેવ વન ધ મેચ તો હુર્રે દર્શાવે છે ખુશી તો આપણે અહીંયા આખું વાક્ય બનાવીશું અર્શદ એક્સ અર્શદ બોલનાર સે ટુ નો એક્સક્લેમ્ડ વિથ જોય અને બોલનાર પછી સાંભળનારના નામની આગળ આપણે મૂકીશો ટુ અર્શદ એક્સક્લેમ્ડ વિથ જોય ટુ હિઝ મધર ધેટ બરાબર
चार शब्द रही गया बोलना रिपोर्टिंग वर्ब सांभना ने संयोजक संयोजक सुधी आ गई आपने हुर्रे जी छे ए हुर्रे बेटा निकली जैसे केम के हुर्रे ने अपने आ संतोष पहले ना की एक्सक्लेम विद जॉय ने बोले निकली जैसे पहले अपने इंपरेटिव आज्ञात वाक्य के अंदर प्लीज काढ़ी ना करता था रिक्वेस्टेड मुक्ता था सेम एवी रे गया या हुर्रे निकली जैसे वी हैव वन द मैच वी नो दे जैसे दे हैव ए हैज नो हैड वी हैड वन द मैच और सॉरी वी हैव वन द मैच एंड जैसे दे हैड वन द मैच नेक्स्ट सेंटेंस अस्फा सेड टू आयशा हाउ काइंड यू आर हाउ काइंड You are. उद्गार वाक्य छे एज वाक्य ने आपने चर्चा की तो हाउ काइंड यू आर आने आपने पहला तो विधान माध्यम आप करवाना कर्ता विशेषण करवाना हाउ काइंड यू आर विधान दर्शन हो यू आर वेरी काइंड आने अंदर आर्टिकल ना दिया होता हाउ वाला वाक्य नहीं दिया यू आर वेरी काइंड बराबर अटलक ख्याल आ लीजिए ध्यान रखो हाउ कैन यू आर नो यू आर वेरी काइंड ओके अब यहां पर रिपोर्टिंग वर्ब नक्की करनी है रिपोर्टिंग वर्ब्स नक्की कैसे हाउ काइंड यू आर इन दिस एक दुख दर्शाने से आश्चर्य दर्शाने से खुशी दर्शाने से वखाण करे से आप सुन सकते हैं सो करो भाव लागे तुमने नो वे पर तो अपने वखाण એટલે કે प्रेज बराबर एडमिरेशन पर के वाइज एडमायर भी पर लग एडमायर वर्ड्स पर लग ही सकते हैं एक्सक्लेम्ड विद प्रेज एक्सक्लेम्ड विद एडमिरेशन एक्सक्लेम्ड एडमायरिंगली हाउ बड़ा शब्द है हमारे यूज स्टार्ट है अपने एक शब्द पर की राइट कर दिया है एक्सक्लेम्ड विद प्रेज हां शुरुआत में बोलना बोलना हमारा से अस्फा Say to those who are you, exclaimed with praise. Samadhyana nani agar? To. Exclaimed with praise to Aisha. Aspa exclaimed with praise to Aisha. And the same is the praise of Danya. That. So what can you do when you tell us? Aspa exclaimed with praise to Aisha. That. How kind you are. And we done what I have to say. You are very kind. By you, kind. Okay, Vija Purush to Sarvana. Vija Purush kind. Okay, Sambarna. Sambarna kind. Say, Sambarna kind. Aisha. Right? It's like you know, Akartan is not like you. Like you know, who say, she. Amizaru was a verb. So she drives a boss. She was very kind. Okay. But here, Aspar exclaimed with praise to Aisha that she was very kind. Okay. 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 કેટલાક વાક્યો અમુક કેટલા મુકીશ કે તમારે યાદ રાખવાની નકર રિપોર્ટિંગ વાપરશે રિપીટ થઈ ગયા અસ્ફા સે ટુ આયશા હાઉ કાઇન્ડ યુ આર હાઉ કાઇન્ડ યુ આર પ્રશંસા દર્શાવે છે કે આપણે મુકીશું રિપોર્ટિંગ ઓફ એક્સક્લેમ વિથ પ્રેઝ તો અસ્ફા એક્સક્લેમ્ડ વિથ પ્રેઝ ટુ આયશા ધેટ શી વોઝ વેરી You are very kind, no? She was very kind. Okay. I hope to observe our chapter of the next class. Again, our class will come in homework. Ma, this class sentences to more place. Okay, homework. Then tomorrow, play photo. Body in the man. Look at one. जैसा पहला हम बस रिवीजन कर लिए एक बार नजर ना के लिए जे अपने चार बना रहा था यानी इधर एक जो एक वाक्य पर प्रकार तुम्हारे अंदर ऐड करना होता है एक्सक्लेमेटरी सेंटेंसेस इट लाइक उद्गार वाक्य
मैसेज पर पूछ रहे थे ना। ओके